સ્ક્રીન વિઝિબલ છે બધાને? Yes, sir. ઓકે. Yes, sir. Okay. Okay, so as you know that in the last lecture we discussed about the conditional statement and biconditional statement, right? We also discussed about tautology, contradiction and contingency. So conditional statement means a statement of the form P implies Q. That means if P true, then Q true. This kind of statements are said to be the conditional statement. Later on we discuss about the biconditional statement P if and only if Q. Right? If P is Q, then P is true, then Q is true. As well as if Q is true, then P is also true. Right? This kind of statements are said to be the biconditional statements. Then we discuss about the tautology and contradiction. What is tautology? Suppose you are having n statements, say P1, P2 up to Pn, right? If the compound statement of consisting of P1, P2 up to Pn is true for all possible truth values of P1, P2 up to Pn, P1, P2 up to Pn ની જે કાંઈ પણ ટ્રુથ વેલ્યુ હોય, ટ્રુ હોય, ફોલ્સ હોય, વોટ પણ તમારું જે કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ છે એ દરેક સિચ્યુએશનમાં, દરેક કન્ડિશનમાં ટ્રુ રહેતું હોય, એટલે કે એની ટ્રુથ ટેબલ તમે બનાવો તો એના ટ્રુથ ટેબલમાં બધી વેલ્યુઝ જે છે ટી આવતી હોય, then it is said to be the tautology. Then contradiction. કોન્ટ્રાડિક્શન એટલે કે શું? એવું કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ કે જે દરેક પરિસ્થિતિમાં ફોલ્સ થતું હોય. તમારી પાસે n સ્ટેટમેન્ટ છે P1, P2 અપ ટુ Pn, બરાબર? એની ટ્રુથ વેલ્યુ ગમે તે હોય, ટ્રુ હોય, ફોલ્સ હોય, વોટ પણ દરેક પરિસ્થિતિમાં જો આ કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ ફોલ્સ રહેતું હોય તો એને શું કહેશું આપણે? કોન્ટ્રાડિક્શન. અને અમુક કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ એવા હોય કે જે અમુક પરિસ્થિતિમાં ટ્રુ હોય, અમુક પરિસ્થિતિમાં ફોલ્સ હોય, તેને આપણે કન્ટિજન્સી કીધું હતું, રાઈટ? Yes, sir. આપણે આવું પણ પ્રૂવ કર્યું હતું કે P implies Q and not Q implies not P. આ બંનેનું ટ્રુથ ટેબલ ફાઇન્ડ કર્યું હતું તો સરખું આવતું હતું, રાઈટ? ઇફ એન્ડ ઓનલી ફોર આપણે ફાઇન્ડ કર્યું હતું તો આ બધી પરિસ્થિતિમાં ટી આવતું હતું. That means that P implies Q અને not Q implies not P. This is a tautology. બરાબર છે? Yes, sir. Okay. So let us move further. We discussed in the last lecture that the statement P implies Q if and only if not Q implies not P is a Tautology. right, it is a tautology, right? That means this statement is true in every situation, whatever the truth value of P or whatever the truth value of Q is there, but the compound statement P implies Q if and only if not Q implies not P is a tautology. This statement is true in all the conditions. બરાબર છે? હવે tautology નું એક્ઝામ્પલ જોયું. Now let us discuss an example of contradiction. Okay, so let P be given statement. Consider the compound statement P and not P. બરાબર? P and not P, right? So let us find out the truth value of this statement P and not P. જોઈએ. એક જ સ્ટેટમેન્ટ છે, તેના માટે બે જ કન્ડિશન, આઈધર ટ્રુ ઓર ફોલ્સ. નોટ પી તમને ખબર છે કે પી ટ્રુ હોય તો નોટ પી કેવું થાય? ફોલ્સ થાય. અને પી ફોલ્સ હોય તો નોટ પી કેવું થાય? ટ્રુ થાય. હવે આપણે એવું ડિસ્કસ કર્યું છે કે પી એન્ડ ક્યુ, આનું ટ્રુથ ટેબલ આપણે લાસ્ટ લેક્ચરમાં ડિસ્કસ કર્યું છે કે પી એન્ડ ક્યુ આની વેલ્યુ ટ્રુ ક્યારે આવે? કે જો પી અને ક્યુ બંનેની ટ્રુથ વેલ્યુ ટ્રુ હોય તો. ઇફ પી ઇઝ ટ્રુ એઝ વેલ એઝ ક્યુ ઇઝ ઓલ્સો ટ્રુ,
then and only then P and Q is true. બેમાંથી એક પણ સ્ટેટમેન્ટ ખોટું હોય તો એ સ્ટેટમેન્ટ કેવું થઈ જાય? ફોલ્સ થઈ જાય. આપણે એક્ઝામ્પલમાં ડિસ્કસ કર્યા હતા. ફોર એક્ઝામ્પલ આપણે એવું જોઈએ કે 2 + 2 = 4 એન્ડ 2 × 2 = 5. બરાબર છે? તો પહેલું સ્ટેટમેન્ટ ટ્રુ છે, બીજું સ્ટેટમેન્ટ કેવું છે? ફોલ્સ છે. પણ આ વચ્ચે શબ્દ શું છે? એન્ડ છે. રાઈટ? એટલે આ આખું કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ તમે ધારો કે લઈ લ્યો તો આખા કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટની ટ્રુથ વેલ્યુ કેવી આવશે? એફ આવશે. રાઈટ? બીકોઝ પી એન્ડ ક્યુ, બરાબર છે, કન્જક્શન, આપણે કન્જક્શન અને ડિસજંક્શન બેની વાત કરી હતી. કન્જક્શન મીન્સ two or more statements are combined with the logical connective and. Okay, so if both P and Q are true, only then P and Q is true. બરાબર? ધારો કે અહીંયા ઓર કરી નાખો તો P અથવા Q બંનેમાંથી એક સાચું હોય તો આની ટ્રુથ વેલ્યુ કેવી થઈ જશે? ટ્રુ થઈ જશે. પણ અહીંયા આપણે એન્ડની વાત કરીએ છીએ તો એન્ડમાં શું છે? તો કે જો તમારી પાસે જેટલા પણ કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ, જેટલા પણ સિમ્પલ સ્ટેટમેન્ટ છે, બધા સ્ટેટમેન્ટ ટ્રુ હોય તો જ તમારા કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટની ટ્રુથ વેલ્યુ ટ્રુ આવશે, અધરવાઇઝ ઇટ વિલ બી ફોલ્સ. તો અહીંયા તમે જો પી એન્ડ નોટ પી છે, બરાબર? તો આ બંનેનું કન્જક્શન છે, તો બંને કેવા છે? એક ટ્રુ છે, એક ફોલ્સ છે. તો કમ્પાઉન્ડમાં શું આવશે? ફોલ્સ, કારણ કે એન્ડ છે એટલે અહીંયા પણ ફોલ્સ. તો તમે જો પી એન્ડ નોટ પી દરેક પરિસ્થિતિમાં કેવું છે? ફોલ્સ આવ્યું. ધેટ મીન્સ ધ સ્ટેટમેન્ટ પી એન્ડ નોટ પી ઇઝ એ કોન્ટ્રાડિક્શન. બરાબર છે? ક્લિયર? Yes, sir. Thus, P and not P is a contradiction. બરાબર છે? Now let us discuss an example of contingency. Consider a compound statement P implies Q and P or Q. બરાબર છે? આપણે શું સ્ટેટમેન્ટ કન્સિડર કર્યું છે? P implies Q and P or Q. હું ડાયરેક્ટ લખી નાખું છું. ટ્રુથ ટેબલ તમે ફાઇન્ડ કરી લેજો. હવે તમને ટ્રુથ ટેબલ ફાઇન્ડ કરતા આવડશે. Which is a contingency. બરાબર છે? ટ્રુથ ટેબલ તમે ફાઇન્ડ કરી લેજો. આનું પહેલા તમારે લેવાનું P, પછી લેવાનું Q. આમાં આવશે TT FF, then TF TF. ઓકે, then next શું ફાઇન્ડ કરવાનું? P P implies Q, implies Q. right? Then find out P or Q. Okay, and lastly તમારું ફાઇનલ સ્ટેટમેન્ટ P implies Q and P or Q. બરાબર છે? P implies Q ક્યારે ટ્રુ થતું હતું? આવું કંઈક હતું. બરાબર? P or Q એટલે P અને Q માંથી કોઈ પણ એક સાચું હોય તો ટ્રુ, અધરવાઇઝ ફોલ્સ. રાઈટ? હું ડિટેલમાં નથી જોતો, ટ્રુથ ટેબલ તમને ફાઇન્ડ કરતા આવડે છે હવે. નાઉ P implies Q and P or Q. એન્ડ છે, આ બે સ્ટેટમેન્ટની વાત કરવાની છે. તો અહીંયા T આવશે, અહીંયા F આવશે, અહીંયા T આવશે, અહીંયા F આવશે. જો અમુક સિચ્યુએશનમાં જે આપણું કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ છે ટ્રુ થાય છે, અમુકમાં F થાય છે. રાઈટ? એન્ડ ધેરફોર P implies Q and P or Q is a contingency. Clear? Yes, sir. Okay. Now let us see a definition. A definition of logically equivalent statements. Okay, so let us see the definition first of all. Let P and Q be given statements, અથવા તો આપણે propositions પણ કહી શકીએ. Right? Let P and Q be
given proposition. We can say that P and Q are logically equivalent. If the statement P if and only if Q is a tautology, right? જો એ ડેફિનેશન શું કહે છે તો કે તમારી પાસે બે સ્ટેટમેન્ટ્સ છે પી અને ક્યુ, બરાબર? એ કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ પણ હોઈ શકે ને સિમ્પલ સ્ટેટમેન્ટ પણ હોઈ શકે, રાઈટ? એવું નથી કીધું કે સિમ્પલ જ હોવા જોઈએ. કન્સિડર એની ટુ સ્ટેટમેન્ટ્સ પી એન્ડ ક્યુ. ઓકે, we say that P and Q are logically equivalent. Logical equivalent નો મતલબ શું થાય? આમ જોવા જાવ તો કે P અને Q બેનો મતલબ છે સરખો થાય છે, રાઈટ? P and Q are logically equivalent if the statement P if and only if Q, તમારે આ સ્ટેટમેન્ટ ફાઇન્ડ કરવાનું, P if and only if Q. If this statement is tautology, તો tautology એટલે શું? એવું સ્ટેટમેન્ટ કે જેની ટ્રુ ટ્રુથ હોવી વેલ્યુ શું જોઈએ. આવતી હોય? ટ્રુ હોય બધી સિચ્યુએશનમાં, રાઈટ? P અને Q ની ટ્રુથ વેલ્યુ ગમે તે હોય, P if and only if Q ની ટ્રુથ વેલ્યુ દરેક કન્ડિશનમાં ટ્રુ રહેતી હોય, રાઈટ? then we say that it is a tautology. તો જે કેસમાં P if and only if Q એ tautology થતું હોય તો આપણે એવું કહેશું P અને Q કેવા છે? લોજિકલી ઇક્વિવેલન્ટ. સમજાણું? યસ સર. વન મોર ટાઈમ ફરીથી એકવાર જોઈ લઈએ કે P અને Q કોઈ પણ બે સ્ટેટમેન્ટ્સ છે. P અને Q કોઈ પણ બે સ્ટેટમેન્ટ્સ છે. We say that these two statements are logically equivalent if and only if P if and only if Q is a tautology. એટલે કે P if and only if Q દરેક પરિસ્થિતિમાં ટ્રુ રહેતું હોય તો આપણે P અને Q બંને લોજિકલી ઇક્વિવેલન્ટ છે એવું કહેશું, બરાબર? If P and Q are logically equivalent, then it is denoted by P equivalent Q. ઇક્વલમાં 2 આવે, ઇક્વલમાં 3 આવી રીતે લાઈન આવશે વર્ટિકલ, હોરિઝોન્ટલ, રાઈટ? સો આનો સિમ્બોલ છે P and Q are logically equivalent, તો આ રીતે દર્શાવી શકાશે P equivalent Q. બરાબર છે? ક્લિયર અહીંયા સુધી? યસ સર. Let us see an example. Show that the statements P or Q is equivalent to, આપણે આમ લખીએ, ચાલો. Show that the statements P or Q and Q or P are logically equivalent. Okay, so to show that P or Q and Q or P are logically equivalent, બરાબર છે? તો જોઈએ શું કરવાનું, ટ્રુથ ટેબલ બનાવીએ. We have to verify that P or Q if and only if Q or P, this is a tautology or not. બરાબર છે? તમારી પાસે બે સ્ટેટમેન્ટ છે, એક આ સ્ટેટમેન્ટ છે, એક આ સ્ટેટમેન્ટ છે. આ બંને લોજિકલી ઇક્વિવેલન્ટ છે કે કેમ ચેક કરવાનું. તો શું કરવાનું? ડેફિનેશન શું કહે છે? P અને Q લોજિકલી ઇક્વિવેલન્ટ ક્યારે કહેવાય? P if and only if Q is a tautology, બરાબર? P if and only if Q is a tautology. તો અહીંયા તમને શું કીધું છે કે P and Q, સોરી, P or Q અને P and Q આ બંને લોજિકલી ઇક્વિવેલન્ટ છે એવું બતાવો. તો શું કરવાનું? P or Q if and only if Q or P, આ આપણે ફાઇન્ડ કરવાનું આવશે, બરાબર? જો એ ટોટોલોજી થાય then we are done. So let us see P માં કેટલી કેટલી વેલ્યુ આવશે? T T F F, then Q T F T F, પછી P or Q. P or Q માં શું આવે? P અને Q બંનેમાંથી એક સાચું હોય તો T,
બંને ખોટા તો એફ. ક્યુ ઓર પી, એમાં પણ બંને પી અને ક્યુ બંનેમાંથી એક પણ સાચું હોય તો ટી, અધરવાઇઝ ફોલ્સ. પી ઓર ક્યુ, ઇફ એન્ડ ઓનલી ઇફ ક્યુ ઓર પી. તો કોઈને યાદ છે પી ઇફ એન્ડ ઓનલી ઇફ ક્યુ નું ટ્રુથ ટેબલમાં શું હતું? ક્યારે પી ઇફ એન્ડ ઓનલી ઇફ ક્યુ છે આ સ્ટેટમેન્ટ, પી ઇફ એન્ડ ઓનલી ઇફ ક્યુ, આની ટ્રુથ વેલ્યુ 3 ક્યારે આવશે? બે સાચા હોય અથવા તો બે ખોટા હોય. એક્ઝેક્ટલી, પી અને ક્યુ બંનેની ટ્રુથ વેલ્યુ ટી હોય અથવા તો બંનેની ટ્રુથ વેલ્યુ એફ હોય, એ પરિસ્થિતિમાં પી ઇફ એન્ડ ઓનલી ઇફ ક્યુ ની ટ્રુથ વેલ્યુ ટી આવશે, અધરવાઇઝ એફ આવશે. તો જો અહીંયા હવે આ બે સ્ટેટમેન્ટની વાત છે. તો પહેલામાં બંને ટી એટલે ટી, બંને ટી એટલે ટી, બંને ટી એટલે ટી, બંને એફ એટલે ટી. તો તમે જો કે દરેક પરિસ્થિતિમાં આ સ્ટેટમેન્ટની ટ્રુથ વેલ્યુ કેવી આવી? ટી આવી. સો વી આર ગેટિંગ ધેટ પી ઓર ક્યુ, if and only if Q or P is a tautology. બરાબર, દરેક પરિસ્થિતિમાં ટ્રુથ વેલ્યુ ટી આવે તો આપણે શું કહેશું? tautology. And therefore this means that P or Q is equivalent to Q or P, and this is your answer. બરાબર છે? ક્લિયર? યસ સર. બીજા હું બે એક એક્ઝામ્પલ છે હું તમને હોમવર્કમાં આપી દઉં છું, તમે ચેક કરી લેજો આ જ રીતે. બરાબર, show that P and Q is logically equivalent with Q and P. Right? Is homework for you. Show that P implies Q is logically equivalent with not P or Q. તમારે ટ્રુથ ટેબલ જ બનાવવાનું છે. પહેલા પી પછી ક્યુ, પછી પી એન્ડ ક્યુ, પછી ક્યુ એન્ડ પી. આમાં શું કરવાનું? પહેલા પી ક્યુ, પછી પી ઇમ્પ્લાઇઝ ક્યુ, પછી નોટ પી, પછી નોટ પી ઓર ક્યુ, અને છેલ્લે પી ઇમ્પ્લાઇઝ ક્યુ ઇફ એન્ડ ઓનલી ઇફ નોટ પી ઓર ક્યુ. તમે ચેક કરશો તો એ દરેક પરિસ્થિતિમાં ટી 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 આવશે. ધેટ મીન્સ પી ઇમ્પ્લાઇઝ ક્યુ ઇઝ લોજિકલી ઇક્વલન્ટ વિથ નોટ પી ઓર ક્યુ. બરાબર છે? યસ સર. ઓકે. Let us see some small theorems. આમાં અલગ અલગ છે, આપણે જોઈ લઈએ. પહેલું થિયરમ છે for any propositions P and Q P or Q is equivalent to Q or P. બે વસ્તુ બતાવવાની છે આપણે આમાં. P and Q is equivalent to Q and P. બરાબર છે? આની પ્રૂફ છે એ બે રીતે આપી શકાય. બરાબર છે? આની પ્રૂફ બે રીતે આપી શકાય. તમારે શું બતાવવાનું છે? કે આ બંને લોજિકલ ઇક્વિવેલન્ટ છે. તો આ તો આપણે એક ઓલરેડી પ્રૂફ આપી દીધી છે અહીંયા જો. બરાબર, આ શેની પ્રૂફ છે? આ એ જ વસ્તુ છે, પી ઓર ક્યુ ઇફ એન્ડ ઓનલી ઇફ ક્યુ ઓર પી. આ આપણે ટ્રુથ ટેબલનો યુઝ કરીને પ્રૂફ આપી છે. ધારો કે તમારે ટ્રુથ ટેબલ યુઝ નથી કરવું. બરાબર છે? ધારો કે તમારે ટ્રુથ ટેબલ યુઝ નથી કરવું, તો તમારે જે વસ્તુ ટ્રુથ ટેબલમાં આવે છે એ વસ્તુ તમે વર્ડ્સમાં લખીને પણ તમે એની પ્રૂફ આપી શકો. બરાબર, વર્ડ્સમાં લખીને પણ પ્રૂફ આપી શકો. કેવી રીતે આપી? ચાલો હું એક પ્રૂફ તમને પહેલાની આપું છું. બરાબર, બધાની પ્રૂફ હું નહીં આપું, હું તમને આની ખાલી પહેલાની પ્રૂફ આપું છું. લેટ પી એન્ડ ક્યુ બી given statements. બરાબર છે? લઈ જાઓ, પછી મૂકી દેજો. બરાબર છે? સપોઝ પી એન્ડ ક્યુ આર given statements. બતાવવાનું છે શું આપણે? પી ઓર ક્યુ ઇઝ લોજિકલ ઇક્વિવેલન્ટ વિથ ક્યુ ઓર પી. બરાબર છે? પી ઓર ક્યુ ઇઝ લોજિકલ ઇક્વિવેલન્ટ ટુ ક્યુ ઓર પી.
તો આપણે પહેલા અઝ્યુમ કરી લઈએ, સપોઝ that P or Q is true. બરાબર છે. અલ્ટિમેટલી આપણે આવું બતાવવું છે, P or Q if and only if Q or P this statement is always true. આવું આપણે કંઈક બતાવવું છે. તો આપણે પહેલા અઝ્યુમ કરી લઈએ કે ધારો કે લેફ્ટ હેન્ડ સાઈડનું સ્ટેટમેન્ટ છે P or Q is true છે. તો આનો મતલબ શું થઈ ગયો? therefore either P or Q is true. આપણે સ્ટેટમેન્ટનું મિનિંગ જ છે P or Q. બરાબર? P or Q એટલે કે P અને Q બંનેમાંથી કોઈ પણ એક સ્ટેટમેન્ટ ઓછામાં ઓછું એક સ્ટેટમેન્ટ સાચું છે. P or Q is true. આઈધર કરતા એટલીસ્ટ P or Q આપણે એવું લખીએ. P અને Q બંનેમાંથી એક સાચું હોય તો આનો મતલબ શું થઈ ગયો? therefore Q or P is true. બરાબર છે. P or Q સાચું હોય તો Q or P પણ કેવું થઈ ગયું? સાચું થઈ ગયું. એટલે બંને કેવા થઈ ગયા? ટ્રુ થઈ ગયા. બંનેની ટ્રુથ વેલ્યુ કેવી થઈ ગઈ? ટ્રુ થઈ ગઈ. બરાબર. હવે આપણે એવું જેમ કરીએ, સપોઝ ધેટ P or Q is not true. P or Q છે ફોલ્સ ક્યારે થાય? જો P અને Q બંને ફોલ્સ હોય ત્યારે. therefore both P and Q are false. P અને Q બંને ફોલ્સ હોય તો તમને શું મળી જાય? Q or P is also false. તો જ્યારે P or Q સાચું હોય ત્યારે Q or P પણ સાચું થાય છે, અને જ્યારે P or Q ફોલ્સ હોય ત્યારે Q or P પણ કેવું થાય છે? ફોલ્સ થાય છે. રાઈટ? સો therefore P or Q if and only if Q or P is true for all the possible truth values of P and Q. P અને Q ને ગમે તે ટ્રુથ વેલ્યુ આવે, P or Q if and only if Q or P ની ટ્રુથ વેલ્યુ કેવી આવશે? T જ આવશે. કારણ તો કે કાં તો બંને સાચા થાય છે, P or Q અને Q or P કાં તો બંને સાચા થાય છે, કાં તો બંને ખોટા થાય છે. એવી કન્ડિશન નથી આવતી કે એક સાચું એક ખોટું. રાઈટ? therefore P or Q if and only if Q or P is a tautology. બરાબર છે. therefore P or Q is logical equivalent to Q or P. બરાબર છે. આવું બતાવ્યું આપણે. તો આ પ્રોપર્ટીનું કંઈક નામ આપવું હોય તો આપણે શું નામ આપી શકીએ? આવું તમે ભણ્યા છો. This property is called commutative property. ભણ્યા છો ને commutative? A star B equal to B star A. બરાબર છે. બીજાની પ્રૂફ તમે આવી રીતે લખી શકશો. બરાબર છે. સેકન્ડ પ્રૂફ આપણે સેકન્ડ થિયરમ જે છે ઇટ ઇઝ, એમાં પણ બે પાર્ટ પ્રૂવ કરવાના છે. ફોર given statements P, Q and R, બે વસ્તુ ફરીથી પ્રૂવ કરવાની છે. P or Q or R is logical equivalent to P or Q or R. Similarly, P and Q and R is logical equivalent with P and Q and R. બરાબર છે.
તો આની પ્રૂફ આપણે કેવી રીતે આપશું? ટ્રુથ ટેબલથી આપી દઈશું. ધેટ વિલ બી ધ ઇઝી વે. બરાબર? તમે આ રીતે કદાચ લખવામાં અઘરું પડે તો આપણે ટ્રુથ ટેબલ વાળું રસ્તો છે એ સારો છે. તમારે પહેલા શું બનાવવાનું આ પ્રૂફમાં, ટ્રુથ ટેબલમાં? પહેલા પી કોલમ, પછી ક્યુ બનાવવાની, પછી અહીંયા આપણે લેફ્ટ હેન્ડ સાઈડની વાત કરીએ તો ક્યુ ઓર આર ને બનાવવાની, પછી શું બનાવવાનું? પી ઓર ક્યુ ઓર આર. બરાબર છે? પછી બનાવવાની તમારે પી ઓર ક્યુ, પછી શેની બનાવવાની? પી ઓર ક્યુ ઓર આર. બરાબર છે? અને છેલ્લે શેની બનાવવાની તમારે? પી ઓર ક્યુ ઓર આર આખું સ્ટેટમેન્ટ if and only if and only if P or Q or R. બરાબર? તો આ તમારું જે છેલ્લું ટેબલ છે, છેલ્લી કોલમ છે, એ જો બધી સિચ્યુએશનમાં ટ્રુ રહેતું હોય, બરાબર, એટલે કે લાસ્ટ સ્ટેટમેન્ટ છે પી ઓર ક્યુ ઓર આર ઇક્વલ ઇફ એન્ડ ઓનલી ઇફ પી ઓર ક્યુ ઓર આર, જો આ ટોટોલોજી થતું હોય ધેન વી આર ડન. બરાબર છે? એટલે આપણે ટ્રુથ ટેબલનો યુઝ કરીને પ્રૂફ આપશું બંનેની. ખ્યાલ આવી ગયો? આ રીતે તમારે આની પ્રૂફ આપવાની છે. બરાબર? ઓકે સર. This property is called, શું કહેવાશે આને? associative. Associative property. Okay. Third one is for statements P, Q and R. આમાં પણ બે વસ્તુ બતાવવાની છે. P or Q and R, અહીંયા or છે, અહીંયા and છે, is logical equivalent with P or Q and P or R. અને સેકન્ડમાં તમારે એવું બતાવવાનું છે P and Q or R is logical equivalent with P and Q or P and R. બરાબર છે? કઈ પ્રોપર્ટી કહેવાય છે આને? ટ્રાન્ઝિટિવ. નહીં. ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી. બરાબર? ટ્રાન્ઝિશન તો રિલેશનમાં આવતું હતું કે એ રિલેટેડ ટુ બી ને બી રિલેટેડ ટુ સી હોય તો એ રિલેટેડ ટુ સી થાય. બરાબર? ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોપર્ટી, જો બંને સાઇન અલગ અલગ છે, એક વખત એન્ડ છે, એક વખત ઓર છે, બરાબર, સરખી હોય ત્રણેય સાઇન તો બે સાઇન સરખી હોય તો એસોસિએટિવિટી, એ અને બંને સાઇન અલગ અલગ હોય તો એને ડિસ્ટ્રીબ્યુટિવિટી કહેવાશે. બરાબર છે? ઓકે. યસ સર. Then fourth one, for statement P, P or P is logically equivalent with P, and second one, P and P is logically equivalent with P. બરાબર છે? This property is called idempotent property. ક્યાં ભણ્યા છો? idempotent વર્ડ આવ્યો છે પેલા ક્યારેય સાંભળ્યો છે? મેટ્રિક્સમાં આવતું. યસ, idempotent મેટ્રિક્સ એટલે કેવો મેટ્રિક્સ હતો યાદ છે કઈ? જોજો, કઈ વાંધો નહીં. નેક્સ્ટ વન ઇઝ, કયો નંબર આવ્યો? ફિફ્થ. Again, for statements P and Q
You have to show three things. negation of p is equivalent to p. not p. બે વખત તમે નોટ ઓપરેશન એપ્લાય કરો સ્ટેટમેન્ટ ઉપર તો તમને ફરીથી મૂળ સ્ટેટમેન્ટ p મળી જશે. સેકન્ડમાં negation of p or q is equivalent to negation of p and થઈ જશે. જો ઓર હોય તો એન્ડ થઈ જાય, એન્ડ હોય તો ઓર થઈ જશે. થર્ડ થિંગમાં શું આવશે? negation of p and q is logical equivalent with not p or not q. આ બધાની પ્રૂફ જે છે એ તમારે ટ્રુથ ટેબલનો યુઝ કરીને આપવાની છે. બરાબર? એટલે હું આની પ્રૂફ નથી આપતો. ઓકે સર. ફાઇન. These properties are called properties of negation. Okay? Just a moment. સોરી, આ જે ફર્સ્ટ પ્રોપર્ટી છે આ જે છે એને આપણે આમ તો ત્રણેય નેગેશન પ્રોપર્ટી જ કહેવાય છે, કારણ કે નેગેશન રિલેટેડ છે. પણ જે આ આમ તો જો કે બરાબર હતું. ધીસ પ્રોપર્ટીઝ આર કોલ્ડ properties of negation and property 2 and 3 are known as 2 અને 3 ની જ વાત છે ખાલી, known as ડી મોર્ગન્સ લોસ. બરાબર છે? કોઈ તમને પૂછે કે ડી મોર્ગન્સના લોસ બતાવો તો શું કરવાનું? negation of p and q is logical equivalent to negation p or negation q, and negation of p and q is logical equivalent to negation p or negation q. બરાબર છે? So these are the આ જે બંને છે, these two are said to be the De Morgan's laws. બરાબર છે? ઓકે સર. હવે હું થિયરમનું સ્ટેટમેન્ટ લખું છું. પ્રૂફ ફરીથી તમને કહું છું તમારે જાતે આપવાની છે, કારણ કે ટ્રુથ ટેબલ બનાવતા તમને આવડે છે. લેટ પી એન્ડ ક્યુ બી given statements, then પહેલું તમારે એવું બતાવવાનું છે કે P implies Q is logical equivalent to not P or Q. ઓલરેડી આપણે બતાવી દીધું છે આ તો અહીંયા. યસ, અહીંયા બતાવી દીધું, હોમવર્કમાં આપ્યું છે. બરાબર? આપણે આમાં એક સેમ તમારે ટ્રુથ ટેબલ લખવાનું આવશે, પણ થિયરમના ફોર્મમાં છે. સેકન્ડ તમારે બતાવવાનું છે P implies Q is logically equivalent with not Q implies not P. આ પણ આપણે લાસ્ટ લેક્ચરમાં બતાવી દીધું છે કે આના ટ્રુથ ટેબલમાં દરેક વેલ્યુ છે એ કેવી આવતી હતી? ટી આવતી હતી. ધીસ મીન્સ P implies Q if and only if not Q no implies not P, એ ટોટોલોજી થાય છે. બરાબર? તો આ બધામાં ઇક્વિવેલન્ટ છે, લોજિકલ ઇક્વિવેલન્ટ. તો તમારે આવું જ બતાવવાનું છે કે P implies Q if and only if not P or Q. આનું તમારે ટ્રુથ ટેબલ છેલ્લે ફાઇન્ડ કરવાનું ને બધી શું આવી જોઈએ? ટ્રુથ વેલ્યુ આની ટી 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 આવી જોઈએ. બરાબર? થર્ડ વનમાં આવું બતાવવાનું છે P if and only if Q is logical equivalent with
P implies Q and Q implies P. ફોર્થમાં એવું બતાવવાનું છે negation of P implies Q. Negation of P implies Q is logically equivalent with P and not Q. એ જો પહેલું સ્ટેટમેન્ટ છે નેગેશન છે, આપણને ખબર છે કે પી ઓર ક્યુ નું નેગેશન શું થાય, પી નોટ પી એન્ડ નોટ ક્યુ. તો અહીંયાનું નેગેશન કરો તો નોટ પી નું પી થઈ જશે, ક્યુ નું નોટ ક્યુ થઈ જશે, એન્ડ નું શું થઈ જશે, ઓર થઈ જશે. એન્ડ લાસ્ટ વન, negation of P if and only if Q is logically equivalent with P and not Q or Q and not P. બરાબર છે. તો આ પણ તમારે પ્રૂફ છે, આની હોમવર્કમાં લખવાની છે. સિમ્પલ તમારે ટ્રુથ ટેબલ ફાઇન્ડ કરવાના છે. કેના ટ્રુથ ટેબલ? તો કે આ ઇક્વેલન્ટ જગ્યાએ તમારે શું કરવાનું, ઇફ એન્ડ ઓનલી ઇફ મૂકી દેવાનું, અને આ જે સ્ટેટમેન્ટ બને એનું તમારે ટ્રુથ ટેબલ ફાઇન્ડ કરવાનું. જો આ ટ્રુથ ટેબલની બધી વેલ્યુઝ, બધી ટ્રુથ વેલ્યુઝ ટી આવતી હોય તો આ બંને લોજિકલી ઇક્વિવેલન્ટ થશે. બરાબર, ક્લિયર છે અહીંયા સુધી? યસ સર. ઓકે, તો ચાલો આજે આપણે આટલું રાખશું. બરાબર છે? ઓકે સર. આમાં કોઈને કંઈ ડાઉટ છે? નો નો સર. સર. ઓકે, સારું, ચાલો તો આટલું રાખશું આજે.